बनासकांठा जिल्लामां डीसा पालनपुर अने भाभरमां नगरपालिकानी आगामी समयमां चूंटणी योजानार छे त्यारे चूंटणी पहेला बनासकांठा जिल्लामां दारूनो प्रश्न चर्चास्पद बन्यो छे। अत्यारे ધાનેરામાં ઠેર ઠેર ધમધમી રહેલી દારૂની હાટડીઓના વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે। ધાનેરામાં વાયરલ થયેલા વિડિયોએ બનાસકાંઠા જિલ્લા પોલીસની કામગીરી ઉપર સવાલો કરી દીધા છે। સરકારના આંતરરાજ્ય ચેકપોસ્ટ બંધ કરવાના આદેશ બાદ પણ બનાસકાંઠા પોલીસ દ્વારા તમામ આંતરરાજ્ય ચેકપોસ્ટ ઉપર પોલીસ ચેકપોસ્ટ ચાલુ રાખવામાં આવી હોવા છતાં બનાસકાંઠા જિલ્લામાં બેફામ રીતે દારૂ મળી રહ્યો છે। અત્યારે ધાનેરામાં ઠેર ઠેર દારૂઓની હાટડીઓ ધમધમતી આ વિડિયોમાં જોવા મળી રહી છે। ધાનેરા શહેરમાં ત્રણ અલગ અલગ જગ્યા ઉપર દારૂની હાટડીઓ ધમધમી રહી છે અને તમે જોઈ શકો છો કે આ દ્રશ્યોને આ દ્રશ્યો ગાંધીના ગુજરાતના છે અને પોલીસની નિષ્ફળતા સાબિત કરી રહ્યા છે। ઘણીવાર દારૂડિયા તત્વો દ્વારા શહેર વચ્ચે તમાશો કરતા હોય છે અને મહિલાઓ ક્ષોભજનક સ્થિતિમાં મુકાતી હોય છે ત્યારે ધાનેરામાં પોલીસ શું કરી રહી છે તે એક મોટો સવાલ ઊભો થયો છે। દારૂ બની રહ્યા છે દેશી દારૂના એ જગ્યા ઉપર પહોંચવાનો અમે અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે। ગાડી ત્યાં સુધી નહીં લઈ જઈ શકીએ પરંતુ ગાડી દૂર જ ઊભી રાખવી પડશે, પરંતુ આવા જે અંતરિયાળ વિસ્તારો છે શેરિયા છે જ્યાં પોલીસને તો લગભગ ધ્યાન જ હોતું હોય છે કે ક્યાં દારૂ બનતો હોય છે, એટલે એવી જગ્યા સુધી અમે પહોંચવાનો પ્રયત્ન કરશું અને આપણા સુધી બતાવશું કે આખરે આ દારૂ કેવી રીતે બને છે અને કેમ દેશી દારૂ યુવાધનને બરબાદ કરી રહ્યો છે। બનાસકાંઠા જિલ્લાના યુવાનોને દેશી દારૂનું ઝેર દિવસે ને દિવસે ખલાસ કરી રહ્યું છે। આમ તો દેશી દારૂનું વેચાણ અને પીનારા સામાન્ય વર્ગના લોકો હોય છે। વર્ષો વર્ષથી જિલ્લા સહિત ભારતભરમાં દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે, જેમાં શ્રમિક ગરીબ અને મજૂરી ઉપર આધારિત લોકો પોતાનો થાક ઉતારવા માટે દેશી દારૂની પોટલી પીતા હોય છે, જેની કિંમત 10 રૂપિયાથી 50 રૂપિયા હોય છે। પરંતુ દેશી દારૂનું સેવન કરનારા વ્યક્તિઓને એ નથી ખબર કે જે દેશી દારૂનું તે લોકો સેવન કરી રહ્યા છે તે દેશી દારૂ કેવી રીતે બનાવવામાં આવે છે અને કેમ એકવાર દેશી દારૂનું સેવન કર્યા બાદ તેની આદત થઈ જાય છે। તો આજે અમે તમને બતાવીશું કે વર્તમાન સમયમાં શહેર અને ગામડામાં વેચાઈ રહેલો દેશી દારૂ કેવી રીતે બને છે, કઈ રીતે આજનું યુવાધન બરબાદ થઈ રહ્યું છે, દેશી દારૂને જલ્દી તૈયાર કરવા માટે દેશી દારૂનું ઉત્પાદન કરતા અસામાજિક તત્વો દારૂમાં કેવા પ્રકારની હાનિકારક ચીજવસ્તુઓ ઉમેરી દારૂનું ઉત્પાદન કરી રહ્યા છે, આવા તમામ સવાલોનો જવાબ આજે મળશે। આ પ્રકારે વિદેશી દારૂનું વેચાણ અને પીનારાની સંખ્યા જિલ્લામાં દિવસે ને દિવસે વધતી જઈ રહી છે। ધાનેરા સંવાદદાતા રમેશ પ્રજાપતિએ ધાનેરા તાલુકાના ગામડાઓ તેમજ ડીસા તેમજ દાંતીવાડા તાલુકાના ગામોમાં વેચાઈ રહેલા દેશી દારૂનું ઉત્પાદન કેવી રીતે થાય છે અને તેને બનાવવા માટે કેવા કેવા પ્રકારની વસ્તુઓ નાખવામાં આવી રહી છે તેનો પર્દાફાશ કરવા માટે દારૂનું વેચાણ કરતા શખ્સને વિશ્વાસમાં લઈ અંધારામાં પહોંચી ગામડાઓમાં આવેલા શેરીઓમાં દારૂના થઈ રહેલા ઉત્પાદનવાળા વિસ્તારમાં પહોંચ્યા છે। બિલકુલ અવાજ વધારે કરાય એમ નથી, કારણ કે ખેતર વિસ્તારમાં છું અત્યારે હું, અને જે જગ્યા ઉપર દેશી દારૂ બનાવતા હોય એ જગ્યા ઉપર પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યો છું। અમારો માત્ર એટલો જ ઉદ્દેશ્ય છે કે જે દેશી દારૂ ધાના તાલુકાની અંદર જે વિતરણ થઈ રહ્યો છે, જે લોકો પી રહ્યા છે, એ દેશી દારૂના અંદર કેવા પ્રકારનું કેમિકલ મેળવવામાં આવે છે, જીવના જોખમે અત્યારે અમે ત્યાં પહોંચી રહ્યા છીએ, ખેતર વિસ્તાર છે, અવનવા રસ્તા છે, છતાં ત્યાં પહોંચી અને દારૂ કેવો બની રહ્યો છે એ અહેવાલ તમારા સુધી અમે પ્રસિદ્ધ કરવા માગીએ છીએ। કારણ કે એટલું ખરાબ કેમિકલ દેશી દારૂના અંદર નાખવામાં આવે છે, જે દારૂ પીવાથી કોઈ પણ યુવાન હોય એ માત્ર 10 વર્ષ 15 વર્ષ કે 20 વર્ષ જેટલું જ જીવન જીવતો હોય છે, પરંતુ ખુલ્લેઆમ આવા દારૂ વેચાઈ રહ્યા છે અને રાત્રિ દરમિયાન આ પ્રકારનો દારૂ તૈયાર થતો હોય છે। એટલે આ અહેવાલ જોવા જેવો છે અને તમારી આસપાસ તમારા મિત્ર કે સંબંધી દેશી દારૂનું કોઈ સેવન કરતું હોય તો એને ચોક્કસ અટકાવજો, અમારી ખાસ વિનંતી છે, કારણ કે જીવનને બરબાદ આ દારૂ કરી રહ્યો છે। રમેશ પ્રજાપતિ, બીકેનું ચેનલ, ધાનેરા। જુઓ કઈ રીતે રાતના અંધારામાં મોતનો સામાન તૈયાર થઈ રહ્યો છે। ગામના વિશ્વાસુ વ્યક્તિને સાથે રાખી દેશી દારૂ બનાવતા ઈસમ પાસે પહોંચ્યા તો તેની પાસે પશુઓને આપવાના ઇન્જેક્શન, રસકટ, ગોળ કે જે બજારોમાં પશુ આહારના નામે ધૂમ વેચાઈ રહ્યો છે, આ વસ્તુઓ જોઈને અમે પણ ચોંકી ઉઠ્યા હતા અને પશુઓ માટે ઉપયોગમાં લેવાતા ઇન્જેક્શન કેમ ત્યાં પડ્યા છે તો તેનો જવાબ પણ સાંભળવા જેવો છે। અત્યારે મારી સામે જે ઝૂંપડામાં થોડીક લાઇટ દેખાઈ રહી છે ત્યાં દેશી દારૂ
બની રહ્યો છે, આપણે પ્રયત્ન કરશું ત્યાં સુધી પહોંચવાનો. નજીક આવી ગયા છીએ, એક ઝૂંપડું છે ત્યાં આગળ કામ ચાલુ છે. મળશે મને દારૂ અહિયાં કેટલા લો? એક થેલી ના એક થેલી ના ચાલીસ. શું શું કેવી રીતે બનાવો દારૂ? શું આ બધું શું પડ્યું? આ ગોળ છે. આ શું? આ મળ્યું. આ શું છે? અરે નવસારી. આ બોટલમાં આ દવા છે. શું કામ આવે એના? એનાથી દારૂ જલ્દી આવે. કારણ એમ શું? આ ગોળમાં નાખે ને તો જલ્દી તૈયાર થઈ જાય, એનાથી નશો વધારે આવે. ક્યાંથી મળે આ દવા બધી? આ દવા બધી દુકાનો ઉપર જ મળી. અચ્છા, બીજું શું નાખો? આ હિંમત છે. કેટલી વારમાં તૈયાર થઈ જશે દારૂ તમારે? આ બધું નાખે ને તો બે દિવસમાં તૈયાર થઈ જાય, અને આ આવી ગયા પછી 5-10 મિનિટમાં જ તૈયાર થઈ જાય. કેટલા અહીંયા ઠેકા બધા ચાલુ હશે તમારા? ઠેકા તો બહુ બધા છે. એટલે આ નુકસાન ના કરે શરીર માટે? નુકસાન તો આ કેમિકલ જ આવે. તો પછી આવું બધું પીવડાવો તમે લોકોને? હે, આ બધું લોકોને પીવડાવો તો પછી કોઈ પોલીસ કાર્યવાહી નહીં થતી અહીંયા? પોલીસ તો હવે ક્યારેક આવે અને હપ્તા આપે એટલે કોઈ નહીં આપતું. એવું હે? એટલે આમ જોઈએ તો કેટલા દિવસમાં દારૂ તૈયાર થઈ જાય તમારા? હમણાં તમે બનાવો રહ્યા એ આ ગોળ આજે નાખો તો કાલ સાંજે તૈયાર? અને આમ જો આ બધું ના નાખીએ તો કેટલા દિવસ તૈયાર થાય? તો અઠવાડિયે થાય. અઠવાડિયે. સાંભળ્યું ને, આ તમામ ચીજ વસ્તુઓ દેશી દારૂને જલ્દી તૈયાર કરવા માટે નાખવામાં આવે છે. આમ તો ગોળ અને ફ્રૂટ નાખી 15 દિવસ દરમિયાન દેશી દારૂ તૈયાર થતો હોય છે. જોકે આવા નશાયુક્ત દારૂને લઈ પીનારાની સંખ્યા પણ વધી રહી છે, જેથી એક જ રાતમાં દેશી દારૂનો જથ્થો તૈયાર કરવા માટે આવી ઘાતક દવા સાથે કેમિકલ નાખવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મોટાભાગના લોકોને ખબર હશે કે આજના યુગમાં દેશી દારૂ પીનારો વ્યક્તિ કેમ માત્ર 10-20 વર્ષના સમયગાળા દરમિયાન શરીરથી થાકી જાય છે. દેશી દારૂ પીનારા વ્યક્તિ મગજથી ગાંડા થઈ જાય છે અને નપુંસક પણ બની જાય છે. તો તેની પાછળ જવાબદાર આ કારણો છે. દેશી દારૂની લત ધરાવતા લોકો અત્યારે દેશી દારૂ નહીં પરંતુ ઝેરનું સેવન કરી રહ્યા છે, અને જિલ્લા પોલીસની જાણે રહેમ નજર હોય તેમાં મોતનો કારોબાર ચાલી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. પોલીસ કર્મીઓ ઘણીવાર દેશી દારૂના અડ્ડા ઉપર હપ્તા લેતા નજરે પડે છે, અને તેના લીધે જ આવા તત્વો બેફામ બની ખુલ્લેઆમ ઝેરી દેશી દારૂનું વેચાણ કરી રહ્યા છે. હવે પોલીસ ઉપર ભરોસો કરવાના બદલે બીકે ન્યૂઝ ચેનલ દર્શકોને અપીલ કરી રહી છે કે તમારા પરિવારમાંથી જો કોઈ દેશી દારૂનું સેવન કરતું હોય તો તેને અટકાવી દેજો, કારણ કે આ દેશી દારૂ નથી પરંતુ એક પ્રકારનું ઝેર છે. અનેક લોકોના મોત ટૂંક સમયમાં થઈ જાય છે.